ફ્રેન્ડ્સ મજામાં મારું નામ વિમળાબેન ખાખરા છે। હું ગૃહિણી સેફ ચેનલ 2 માં ભાગ લઈ રહી છું। આજે હું તમને ચકરી બનાવતા શીખડાવીશ। આજે હું ચોખાના લોટની ચકરી બનાવતા શીખડાવું છું। તે ઇન્સ્ટન્ટ થાય છે, એના માટે આપણે શું શું જે વસ્તુ જોઈએ છે એ હું તમને બતાવું છું। આટલી વસ્તુ આપણે ચકરીમાં નાખવાની છે। 250 ગ્રામ ચોખાનો લોટ છે, છાશથી આપણે લોટ એને બાંધવાનો છે, તેલ છે, ત્યાર પછી તલ છે, આદુ મરચાંની પેસ્ટ છે, હળદર છે અને નિમક છે। તો 250 ગ્રામ પહેલાં આપણે ચોખાનો લોટ લેવાનો છે, એને સારી રીતે મજાનો એકદમ સરસ રીતે ચાળી લેવાનો છે। ત્યાર પછી તેમાં મીઠું નાખવાનું છે, 2 ચમચી મીઠું નાખવાનું છે। ત્યાર પછી તેમાં 1 ચમચી હળદર નાખવાની છે, 2 ચમચી તલ નાખવાના, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને 6 ચમચી તેલ। હવે આ લોટ આપણે એકદમ મિક્સ કરી નાખશું। મિક્સ કરી અને છાશથી આપણે લોટ બાંધવાનો છે, એ હું તમને બતાવું છું। લોટ આપણે ધીમે ધીમે થોડી થોડી છાશ નાખી અને લોટ બાંધવાનો છે। લોટને એકદમ સારી રીતે બાંધી અને થોડો મસળવાનો છે, જેથી ચકરી એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બનશે। હવે મારો લોટ બંધાઈ ગયો છે। એકદમ સરસ રીતે મસળાઈ અને સરસ રીતે તૈયાર થઈ ગયો છે। હવે લોટને સંચામાં નાખી અને હવે હું ચકરી બનાવું છું। અને અહીંયા આપણે તેલ જે મૂક્યું છે, આની ઉપર તેલ મૂક્યું છે, તેલ ગરમ થાય એટલે આપણે ચકરી તેમાં નાખશું। પાટલાની ઉપરમાં એક પ્લાસ્ટિક રાખવાનું અને પ્લાસ્ટિકની ઉપરમાં આપણે ચકરી પાડવાની છે। તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં ધીમે ધીમે આપણે ચકરી નાખશું। ચકરી આપણી એકદમ સરસ મજાની ગુલાબી કલરની થઈ ગઈ છે, એને આપણે કાઢી લઈએ અને પાછી બીજી ચકરી એની અંદરમાં નાખી દઈએ। આપણી ચકરી બની અને રેડી થઈ ગઈ છે, જે ખાવાની અંદરમાં ખૂબ જ ક્રિસ્પી લાગે છે અને એનો ટેસ્ટ પણ બહુ સરસ લાગે છે। બેનો, મારો વિડીયો તમને કેવો લાગ્યો તમને જરૂરથી મને જણાવજો।